હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે ભણીશું અંગ્રેજી. તો સૌ પ્રથમ બધા અંગ્રેજીનો લીથો કાઢી લેશે અને લીથામાં પેજ નંબર 13, પેજ નંબર 13, ધોરણ 5 વિષય અંગ્રેજી પેજ નંબર 13, 13 નંબરનું પેજ બધાએ ખોલવાનું છે. આપણે ગયા લેક્ચરમાં પેજ નંબર 14 ઉપર આપણે જોયું કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી એમને એમની જે ક્રિયા જાણવા માટે ઇઝ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. આપણે એ શીખી ગયા કે ઇઝ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે એમના માટે છે ને અમુક એક્શન વર્ડ્સ, જે આપણે, હું તમને કહું છું ને કે ક્રિયા જાણવા માટે ઇઝ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે, એમના માટેના એક્શન વર્ડ્સ મતલબ કે અમુક સ્પેલિંગ છે કે જે છેલ્લે ing, ઇઝ વડે પ્રશ્ન પૂછવામાં આવતું હોય ત્યારે તે ક્રિયા છે એ ચાલુ બતાવવા માટે છેલ્લે ing લગાડવામાં આવે છે. એટલે અમુક જે વર્ડ છે, જે સ્પેલિંગ છે એ આપણે જોઈ લઈએ. કે દાખલા તરીકે સ્ટેન્ડ હોય, સ્ટેન્ડ એટલે ઊભા રહેવું. હવે કોઈ પણ વ્યક્તિ છે એ ઊભી હોય એવી ક્રિયા આપણે બતાવવી હોય તો આપણે શું લખવું પડે? ત્યાં સ્ટેન્ડ નહીં પણ આપણે શું લખવાનું આવે? સ્ટેન્ડિંગ, છેલ્લે ing, સ્ટેન્ડિંગ. શું લખવામાં આવે? સ્ટેન્ડિંગ, STAND, સ્ટેન્ડ એટલે ઊભા રહેવું. તો એમનો જે છેલ્લે ing લગાડીને સ્પેલિંગ બની જશે સ્ટેન્ડિંગ, STAND, અને છેલ્લે ing, સ્ટેન્ડિંગ. આ રીતના આપણે આ એક્શન વર્ડ છે બધા યાદ રાખવાના છે. હવે આપણે બીજો સ્પેલિંગ જોઈએ તો WALK, વોક એટલે ચાલવું. WALK, વોક એટલે ચાલવું. હવે ચાલવાની જે ક્રિયા ચાલુ હોય આપણે એ રીતના પ્રશ્ન પૂછવામાં આવે કે જવાબ આપવાનો હોય કે તે ચાલી રહ્યો છે, ચાલુ ક્રિયા બતાવવી હોય તો આપણે વોક નહીં પણ શું લખવું પડે? વોકિંગ, WALK અને છેલ્લે ing, વોકિંગ. વોકિંગ એટલે જે ક્રિયા છે એ ચાલુ છે, ચાલુ બતાવે છે. હવે ત્યાર પછી આપણે જોઈએ JUMP, જમ્પ. JUMP, જમ્પ. જમ્પ એટલે કૂદવું, મતલબ કે કૂદકો મારવો, ઠેકડો મારવો, એમને કહેવાય જમ્પ. તો આપણે જમ્પ છે એમની છેલ્લે ing લગાડીને સ્પેલિંગ બનશે જમ્પિંગ. તો JUMPING, જમ્પિંગ એટલે કે કૂદી રહ્યો છે, જમ્પિંગ. JUMPING, જમ્પિંગ. અને ત્યાર પછી ચોથા નંબરનો સ્પેલિંગ છે THROW, થ્રો. THROW, થ્રો. થ્રો એટલે શું થાય? ફેંકવું. થ્રો એટલે ફેંકવું. તો થ્રોનો આપણે ing લગાડીને સ્પેલિંગ બની જશે THROW અને છેલ્લે ing, થ્રોઈંગ. THROWING, થ્રોઈંગ. અને થ્રો પછી છે કેચ, CATCH. કેચ એટલે પકડવું. CATCH, કેચ એટલે પકડવું. તો કેચનું ing લગાડીને સ્પેલિંગ થશે કેચિંગ. શું થશે? કેચિંગ, CATCH અને છેલ્લે ing, કેચિંગ. CATCH, ing, કેચિંગ. કેચ તો કેચિંગ.
હવે આ બધા સ્પેલિંગ છે એ તમે અગાઉના સ્ટાન્ડર્ડમાં શીખી જ ગયેલા છો, એટલે લગભગ બધા સ્પેલિંગ આવડતા જ હશે, અને ના આવડતા હોય તો તમારે આ પાકા કરવાના રહેશે. કારણ કે સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ ના આવડે તો તમે કાંઈ પણ વાક્ય છે એ તમે લખી ના શકો, બનાવી ના શકો. એટલે સ્પેલિંગ કરવા તમારે સૌથી પહેલાં, એટલે જ અહીંયા સૌથી પહેલાં સ્પેલિંગ આપેલા છે અને પછી વાક્ય આવશે. કારણ કે ડાયરેક્ટ તમને વાક્ય આપી દે અને તમને સ્પેલિંગ ના આવડતો હોય તો તમે લખી ના શકો, એટલા માટે આપણે પહેલાં એક્શન વર્ડ્સ આપેલા છે જે તમારે બધાએ પાકા કરવાના છે. હવે આપણે છઠ્ઠા નંબરનો સ્પેલિંગ જોઈએ તો કે આઈ સી કે, કે આઈ સી કે, કિક. કિક એટલે શું થાય? તો કે લાત મારવી. કિક એટલે લાત મારવી. તો કિકનો આઈએનજી લગાડીને સ્પેલિંગ થશે કિકિંગ. કે આઈ સી કે અને છેલ્લે આઈએનજી, કિકિંગ. કે આઈ સી કે આઈએનજી, કિકિંગ. હવે સાતમા નંબરનો સ્પેલિંગ છે ઈ એ ટી. ઈ એ ટી, ઈટ એટલે ખાવું. ઈટ એટલે ખાવું. ઈ એ ટી, ઈટ એટલે ખાવું. તો એમનો સ્પેલિંગ બનશે ઈટિંગ. શું થશે? ઈટિંગ. ઈ એ ટી પછી છેલ્લે આઈ એન જી, ઈટિંગ. એટલે કે ખાઈ રહ્યો છે, જે આપણને ક્રિયા ચાલુ હોય એમને છેલ્લે આપણે આઈએનજી લગાડવામાં આવે છે, ઈટિંગ. ઈ એ ટી, તો ઈ એ ટી આઈએનજી, ઈટિંગ. ત્યાર પછી છે ડ્રિંક. ડ્રિંક, ડી આર આઈ એન કે. ડ્રિંક એટલે પીવું. શું સ્પેલિંગ છે? તો કે ડી આર આઈ એન કે, ડ્રિંક એટલે પીવું. તો એમનું શું થશે? ડ્રિંકિંગ. આઈએનજી લગાડીને કયો સ્પેલિંગ બનશે? તો કે ડ્રિંકિંગ. ડી આર આઈ એન કે આઈ એન જી, ડ્રિંકિંગ. ડ્રિંક, તો ડ્રિંકિંગ. અને ત્યાર પછી નાઇન નંબર ઉપર સ્પેલિંગ છે લાફ. કયો સ્પેલિંગ છે? લાફ. એલ એ યુ જી એચ. એલ એ યુ જી એચ, લાફ એટલે હસવું. લાફ એટલે હસવું. તો એમનો સ્પેલિંગ થશે એલ એ યુ જી એચ અને છેલ્લે આઈ એન જી, લાફિંગ. એલ એ યુ જી એચ આઈ એન જી, લાફિંગ. લાફ, તો લાફિંગ. હવે આપણે ટેન નંબર ઉપર છે ક્રાય. સી આર વાય. કયો સ્પેલિંગ છે? સી આર વાય, ક્રાય. ક્રાય એટલે શું થાય? રડવું. સી આર વાય, ક્રાય એટલે રડવું. તો એમનો સ્પેલિંગ થશે ક્રાઇંગ. શું થશે? ક્રાઇંગ. સી આર વાય આઈ એન જી, ક્રાઇંગ. ક્રાય, તો ક્રાઇંગ. હવે ઇલેવન નંબર ઉપર છે રીડ. રીડનો સ્પેલિંગ, તો કે આર ઈ એ ડી. રીડ એટલે વાંચવું. રીડ એટલે વાંચવું. આર ઈ એ ડી, રીડ એટલે વાંચવું. તો રીડનો સ્પેલિંગ થશે રીડિંગ. આર ઈ એ ડી છેલ્લે આઈ એન જી, રીડિંગ એટલે વાંચી રહ્યો છે. આર ઈ એ ડી આઈ એન જી, રીડિંગ. રીડિંગ એટલે વાંચી રહ્યો છે. હવે ત્યાર પછી છે રાઇટ. ડબલ્યુ આર આઈ ટી ઈ. રાઇટ એટલે લખવું. ડબલ્યુ આર આઈ ટી ઈ, રાઇટ એટલે લખવું. તો એમનો થશે રાઇટિંગ. શું થશે? રાઇટિંગ. ડબલ્યુ આર આઈ ટી આઈ એન જી, રાઇટિંગ. ડબલ્યુ આર આઈ ટી
आई एन जी। हवे अहीं तमारे मार्क करवानुं छे आ स्पेलिंग में के जो डबल्यू आर आई टी ई राइट नो स्पेलिंग में छेले ई आवे छे बराबर, अने राइटिंग में डबल्यू आर आई टी पछी ई नथी आवतो, डायरेक्ट आई एन जी। एटले आ स्पेलिंग बधाए याद राखवानो रहेशे के डबल्यू आर आई टी आई एन जी ई लगाड़वानो नथी, राइटना स्पेलिंगमां ई लगाड़िया वगर आई एन जी लगाड़वानुं छे। पछी छे पुस, पी यू एस एच, पुस एटले धक्को मारो, पुस एटले शुं थाय, धक्को मारो। तो पुसिंग, पी यू एस एच आई एन जी, पुसिंग, पुस एटले धक्को मारो तो एमनो थाशे पुसिंग, पी यू एस एच आई एन जी, पुसिंग। पछी 14 नंबर उपर छे स्पेलिंग पुल, पी यू डबल एल, पी यू डबल एल, पुल एटले खेंचवू, पी यू डबल एल, पुल एटले खेंचवू। तो पी यू डबल एल आई एन जी, पुलिंग, पी यू डबल एल आई एन जी, पुलिंग, पुलिंग एटले के खेंची रह्यो छे, पुल तो एमनो स्पेलिंग थाशे पुलिंग। हवे त्यार पछी छे ओपन, ओपननो स्पेलिंग ओ पी ई एन, ओपन एटले खोलवू, ઓપનનો સ્પેલિંગ ઓ પી ઈ એન, ઓપન એટલે ખોલવું, તો એમનો આઈ એન જી લગાડીને સ્પેલિંગ બનશે ઓપનિંગ, ઓ પી ઈ એન આઈ એન જી, ઓ પી ઈ એન આઈ એન જી, ઓપનિંગ। તમે ઘણી વખત આ શબ્દ સાંભળ્યો હશે કે ઓપનિંગ, કે કોઈ પણ નવી શોપ ચાલુ કરવાના હોય કે નવો બિઝનેસ હોય કે કાંઈ પણ નવું સ્ટાર્ટ કરવાના હોય ત્યારે તમને બધાને ખબર હશે કે ઓપનિંગ છે, આજે એમનું ઓપનિંગ છે, એવો શબ્દ વાપરવામાં આવતો હોય છે, એ આ ઓપનિંગ, ઓ પી ઈ એન આઈ એન જી, ઓપનિંગ। પછી છે ક્લોઝ, સી એલ ઓ એસ ઈ, ક્લોઝ એટલે બંધ કરવું, ક્લોઝ એટલે શું થાય, બંધ કરવું, તો ક્લોઝિંગ, સી એલ ઓ એસ આઈ એન જી, ક્લોઝિંગ, ક્લોઝ તો એમનો સ્પેલિંગ થશે સી એલ ઓ એસ આઈ એન જી। હવે તમારે આમાં શું કરવાનું છે, સી એલ ઓ એસ પછી ઈ આવે છે સ્પેલિંગમાં, પણ ઈની જગ્યાએ આઈ એન જી, ક્લોઝિંગ, જેમ આપણે રાઇટમાં ઈની જગ્યાએ આઈ એન જી લગાડી દીધું હતું એ રીતના ક્લોઝમાં પણ ઈ મૂકવાનો નથી, ડાયરેક્ટ આઈ એન જી, સી એલ ઓ એસ આઈ એન જી, ક્લોઝિંગ। ત્યાર પછી ક્લાઇમ, શું છે ક્લાઇમ, સી એલ આઈ એમ બી, ક્લાઇમ એટલે ચડવું, સી એલ આઈ એમ બી, ક્લાઇમ એટલે ચડવું, તો એમનો થશે ક્લાઇમિંગ, એટલે કે ચડી રહ્યો છે, એટલે ક્લાઇમિંગ, સી એલ આઈ એમ બી આઈ એન જી, ક્લાઇમિંગ, સી એલ આઈ એમ બી આઈ એન જી, ક્લાઇમિંગ। ત્યાર પછી 18 નંબર ઉપર સ્પેલિંગ છે સીટ, એસ આઈ ટી, સીટ એટલે બેસવું, એસ આઈ ટી, સીટ એટલે બેસવું, તો એસ આઈ પછી ડબલ ટી આઈ એન જી, સીટિંગ, આ સ્પેલિંગ પણ તમારે યાદ રાખવાનો રહેશે, જો એસ આઈ ટી, સીટ એટલે બેસવું બરાબર, પણ આઈ એન જી લગાડી તે પહેલાં ડબલ ટી કરવાના છે, ડબલ ટી પછી આઈ એન જી, સીટિંગ, એસ આઈ ડબલ ટી આઈ એન જી, સીટિંગ, એટલે આ સ્પેલિંગ યાદ રાખવાનો રહેશે તમારે,
सीट तो सीटिंग में डबल टी करवाना छे। हवे त्यार पछी छे स्कीप, एस के आई पी, स्कीप एटले दोरडू कूदवू, स्कीप एटले शूँ थाय दोरडू कूदवू। हवे एमनो स्कीपिंग एस के आई डबल पी आई एन जी, हवे अहीं पण एज रीतना करवानुं छे जेम आपणे टी छे ए डबल कर्या हता एम अहीं पी छे ए डबल करवाना छे। एस के आई डबल पी आई एन जी स्कीपिंग, टी एमनी जगह डबल पी करवाना छे अने शीटिंग में डबल टी करवाना छे, स्कीपिंग में डबल पी करवाना छे। हवे त्यार पछीनो 20 नंबरनो स्पेलिंग छे रन, आर यू एन, रन एटले दौड़वू, आर यू एन, रन एटले दौड़वू, बराबर। तो आर यू डबल एन आई एन जी, हवे अहीं पण सेम एज वस्तु करवानी छे, आर यू पछी जे एन छे एने डबल एन कर नाखवाना छे अने छेले आई एन जी लगाड़वानुं छे, रनिंग, आर यू डबल एन आई एन जी, रनिंग एटले दौड़ी रह्यो छे, रन तो रनिंग। अने त्यार पछी छे सी एल ए पी, क्लेप एटले ताड़ी पाड़वी, सी एल ए पी, क्लेप एटले ताड़ी पाड़वी। तो सी एल ए डबल पी आई एन जी क्लेपिंग, અહીંયા પણ તમારે ડબલ પી કરવાના રહેશે, સી એલ એ ડબલ પી કરી અને આઈ એન જી, ડબલ પી કરીને પછી આઈ એન જી લગાડવાના છે એટલે ક્લેપ તો ક્લેપિંગ, સી એલ એ ડબલ પી આઈ એન જી ક્લેપિંગ। હવે ત્યાર પછી છે ડાન્સ, છેલ્લો 22મો સ્પેલિંગ છે ડી એ એન સી ઈ, ડાન્સ એટલે નાચવું। તો અહીંયા પણ તમારે યાદ રાખવાનું છે ડી એ એન સી ઈની જગ્યાએ, ઈની જગ્યાએ આઈ એન જી ઈ મૂકવાનો નથી, જેમ આપણે ઉપર રાઇટિંગમાં અને ક્લોઝિંગમાં ઈ નહોતો લખેલો એ રીતના ડાન્સિંગમાં પણ ડી એ એન સી પછી ઈ કરવાનો નથી, આઈ એન જી, આઈ એન જી। એટલે આટલા સ્પેલિંગ તમારે ખાસ બધાએ યાદ રાખવાના છે કે રાઇટના સ્પેલિંગમાં જ્યારે રાઇટિંગ લખો તમે ત્યારે ઈ નથી મૂકવાનો, પછી ક્લોઝના સ્પેલિંગમાં જ્યારે ઈ મૂકવાનો આવે છે, ક્લોઝના સ્પેલિંગમાં સી એલ ઓ એસ ઈ આવે છે પણ આપણે ક્લોઝિંગ લખીએ ત્યારે ઈ નથી મૂકવાનો, ડાયરેક્ટ આઈ એન જી મૂકવાનું છે। પછી સીટમાં તો કે ડબલ ટી આઈ એન જી કરવાનું છે, પછી સ્કીપિંગમાં તો કે ડબલ પી કરવાનો છે, રનિંગમાં ડબલ એન કરવાનો છે, ક્લેપિંગમાં ડબલ પી કરીને આઈએનજી મૂકવાનો છે અને ડાન્સિંગમાં ઈ મૂક્યા વગર જ આઈએનજી લગાડવાનું છે। એટલે આટલા વર્ડ બધાએ ખાસ યાદ રાખવાના છે। હવે જે આપણે આગળ કરીશું કે ચિત્ર જોઈ વાંચો અને કૌંસમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરીને લખો, એમાં તમારે આ બધા સ્પેલિંગ છે એ આવશે। એટલા માટે આ એક્શન વર્ડના જે સ્પેલિંગ છે એ જેમને ના આવડતા હોય એ પાકા કરી લેશે, અને આટલા સ્પેલિંગ તો ખાસ ભૂલ કર્યા વગર, કે આ સ્પેલિંગ એવા છે કે એ તમે સ્પેલિંગ લખી અને છેલ્લે આઈએનજી લગાડવામાં આવતો નથી। બાકીના આના સિવાયના બધા સ્પેલિંગ એવા છે કે સ્પેલિંગ લખી લ્યો તમે પી યુ ડબલ એલનો સ્પેલિંગ અને છેલ્લે આઈએનજી લગાડી દો એટલે થઈ જાય તમારો પુલિંગ, સ્પેલિંગ સાચો પડે, પણ આમાં તમે એવું કરશો તો તમારો સ્પેલિંગ ખોટો પડશે। હવે આપણે નીચે જોઈએ તો 5 નંબર ઉપર શું છે કે ચિત્ર જોઈને પ્રશ્ન વાંચો અને કૌંસમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરીને લખો। હવે અહીંયા આપણને એક્ઝામ્પલ તરીકે આપેલ છે, એક્ઝામ્પલ તરીકે શું આપેલ છે આપણે જોઈએ તો ઇઝ સી રનિંગ, ઇઝ, મેં તમને ગયા લેક્ચરમાં કીધેલું કે કોઈ પણ વ્યક્તિ વસ્તુ પ્રાણી વિશે જાણવા માટે એમની ક્રિયા જાણવા માટે ઇઝ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે, એટલે ઇઝ મૂકી અને પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન।
ઇઝ સી, કારણ કે ગર્લ છે, છોકરી છે, એટલા માટે સી. ઇઝ સી રનિંગ આર યુ ડબલ એન આઈ એન જી. આપણે અગાઉ જો આ બધા રનિંગ ને સ્પેલિંગ કરીએ, રનિંગ વોકિંગ એ જ બધા સ્પેલિંગ હશે. હવે આપણને છેલ્લે પ્રશ્નાચિહ્ન છે, આપણને પ્રશ્ન પૂછવામાં આવેલ છે કે શું તે દોડી રહી છે. તો આપણે ચિત્ર જોઈએ તો ચિત્રમાં જે ગર્લ છે એ રનિંગ મતલબ કે દોડી રહી છે. તો આપણે યસ સી ઇઝ કે નો સી ઇઝ નોટ કયો જવાબ લખવાનો? તો જે ક્રિયા ચાલુ હોય મતલબ કે સાચો જવાબ હોય તો આપણે યસ સી ઇઝ મૂકવાનું છે. અને જો અહીંયા છોકરી છે એ દોડતી ના હોત તો આપણે શું લખત? કે નો સી ઇઝ નોટ. પણ છોકરી છે એ રનિંગ કરી રહી છે એટલે જવાબ આવશે યસ, પછી અલ્પવિરામ, પછી સી ઇઝ અને છેલ્લે ફૂલ સ્ટોપ. એ રીતના હજુ એક આપણે એક્ઝામ્પલ તરીકે બીજું વાક્ય છે, ઇઝ હી વોકિંગ. ઇઝ હી કોના માટે? છોકરા માટે. વોકિંગ, વોકિંગ એટલે કે ચાલુ, ચાલી રહ્યો છે એવું આપણને પૂછવામાં આવેલ છે કે શું તે ચાલી રહ્યો છે. તો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે નહીં, તે તો જમ્પિંગ મતલબ કે કૂદકો મારી રહ્યો છે. એટલે આ જવાબ છે એ આપણે યસ નહીં પણ શેમાં લખવાનો રહેશે? નો. નો હી ઇઝ નોટ. નો હી ઇઝ નોટ. આ રીતના બાકીના વાક્યો છે જે આપણે અગાઉ હવે જે નેક્સ્ટ લેક્ચરમાં આપણે કરીશું. આજના લેક્ચરમાં બસ આપણે આટલું કરીશું. અને મેં તમને કીધું એમ બધા સ્પેલિંગ છે એ પાકા કરી લેશે અને આટલા સ્પેલિંગ છે એ ખાસ જે અલગ છે સ્પેલિંગ એ એમના ઉપર બધાએ વધારે ધ્યાન આપવાનું છે જેથી કરીને તમારા ક્યાંય પણ માર્ક્સ કપાવવાની શક્યતા રહે નહીં. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. થેન્ક યુ.